વાંધો. ચાલુ ગાડીમાં ક્યાં આવી ગયું બગડા બહુ છે યાર તો ફરિયાણા વાળા કોમનો પહેલો ફોન નહીં બીજો ફોન આવ્યો તમારો પહેલો ફોન તમારો આવ્યો પહેલાનો ફોન આવેલો છે.
અમારા પીણા જતા હોય ને એને મારી બે 3 લાખ એમાં ભગવાન કાકા મગન પાસે 3 લાખ રૂપિયા મળ્યા આપણે વીસ જોતા 30 મળ્યા હા મરચી ખાત દેવો કેમ કાકા હા